બોટાદ જિલ્લાના રાણપુર શહેર નજીક જાગતી મેલડી માતાજીનું સુંદર મંદિર આવેલું છે. અહીં નવરાત્રી દરમિયાન માતાજીને વિશેષ શૃંગાર અને આરાધના કરવામાં આવે છે. ત્યારે જોઈએ આ અહેવાલ. બોટાદ જિલ્લાના રાણપુર શહેર નજીક જાગતી મેલડી માતાજીનું સુંદર મંદિર આવેલું છે. અહીં નવરાત્રી દરમિયાન માતાજીને વિશેષ શૃંગાર અને આરાધના કરવામાં આવે છે. આસપાસના ભાવિક ભક્તો પૂજા અર્ચના અને આરતીમાં જોડાય છે. અહીંના પૂવા કાંતાબેન દરેક લોકોનું સુખ શાંતિ અને કલ્યાણ થાય તેમજ ભક્તોની મનોકામના પૂર્ણ થાય તેવી માતાજી આગળ સતત પ્રાર્થના કરે છે. તેમની નિઃસ્વાર્થ ભક્તિભાવના જોઈ આસપાસના ગામડાઓનો ભક્તોની આસ્થા પ્રતિદિન વધતી જાય છે. અહીંના સેવક હિતેશભાઈ તેમજ ભીખાભાઈએ જણાવેલ કે અહીં નવરાત્રીમાં માતાજીના ધામ ખાતે અચૂક હાજરી હોય છે તેમજ કોઈ પ્રકારનું દાન લેવામાં આવતું નથી. દાણા કે દોરા ધાગા કરવામાં આવતા નથી. કોઈ પણ આસ્થાની જાગતી મેલડી માતાજીની માનતા રાખે તો તેમની મનોકામના મેલડી માં તરીકે ઓળખાય છે. જાગતી મેલડી માં ઓળખવાનો તો પ્રભાવ શું છે કે તમારે જાણવું હોય તો દર નવરાત્રીમાં તમારે જાણવા મળે છે કે નવે નવ દિવસ માતાજીની હાજરી અચૂક હોય છે. બાકી તો અહીંયા બારે માસ દીવા અર્ચના પ્રાર્થના આરતી બધું કાયમ થાય છે, પણ નવરાત્રીમાં વિશેષ સ્વરૂપે માતાજી ત્યાં નવે નવ દિવસ હાજરા હજુર હોય છે, જેના દર્શન કરવા માણસો હરિભક્તો આવે છે અને પ્રસાદીને થાળ પણ ધરાવવામાં આવે છે. કઈ તિથિ ઉજવવામાં આવે છે? આપણે ચૈત્ર શુદ્ધ તીજ ઉજવવામાં આવે છે, જેમાં આશરે આજુબાજુના પાંચક ગામડાના માણસો પ્રસાદી લેવા તેમજ રાત્રે ડાક ડંબરના પ્રોગ્રામમાં હાજરી આપે છે. અહીંયા કંઈ દોરા ધાગા કે ભૂવા કંઈ નહીં, અહીંયા કોઈ જાતનું જોવાનું કે જાણવાનું થતું નથી. જે આવે તે માતાજી સાથે ડાયરેક્ટ એમની પાસે આશા મુજબ માગી લે છે અને માતાજી અચૂક એની આશા પૂર્ણ કરે છે. કોઈ ફાળો ને કંઈ આપે તો કોઈ જાતના ફંડ ફાળાને અવકાશ છે જ નહીં. જે આવે તે માતાજીની થાળીમાં આવે છે, બાકી કોઈથી હાથમાં લેવામાં આવતો નથી. દર રવિવારે કેટલું પબ્લિક હોય છે અહીંયા? દર રવિવારે અંદાજિત 1500-2000 પબ્લિકનો પ્રસાદ લેવામાં આવે છે દર રવિવારે બપોરે. કેટીવી ન્યૂઝ ગુજરાતી સાથે વલ્લભભાઈ રાઠોડ રાણપુર.